લીધેલા છે રાઉન્ડ કટ કરેલા કાંદા છે, બટાકા જેને 50% જેવા બોઇલ કરી લીધા છે, એની સ્લાઇસ કટ કરીને, અને ટામેટાના પણ આટલા મોટા કટિંગ કરી અને એને પણ આપણે ગ્રીલ કરવાનું છે. આના અંદર ફક્ત આપણે એડ કર્યું છે ઓલિવ ઓઇલ. બરાબર, ઓઇલની અંદર આપણે એને 50થી 50% જેટલું જ કૂક કરવાનું, એડ કરવાનું. આના અંદર આપણે લીધેલું છે ઓલિવ ઓઇલ, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, મીઠું, મરી પાવડર અને મિક્સર. આને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું. 5થી બધું જ ખોલી નાખવું પડશે, આજે નહીં જાય. 1 કપ રાઈસની માટે 5થી 6 કપ તમે સિઝલર માટે બીજા રાઈસ પણ લઈ શકો. બરાબર, સિઝલર માટે જરૂરી નથી કે તમે પેલા બાસમતી, બીજા રાઈસ પણ લઈ શકાય. પણ એને જ્યારે કૂક કરો છો ત્યારે એ ઓવર કૂક ન થવા જોઈએ. 70થી 80% જેટલા જ કૂક થવા જોઈએ. રેડી છે. હવે આપણે એના માટે રાઈસ રેડી કરીશું. તો એના માટે છે બટર, રાઈસ, બાફેલા ભાત, ફ્રેશ પાર્સલી, મેયોનેઝ, સ્વીટ ચીલી સોસ. અને જો તમારે આની ઉપર ઓઇલ નથી નાખવું, બરાબર, તો તમે ડ્રાય પાવડર જેટલા, આપણે ઓલિવ ઓઇલમાં એને સેલો ફ્રાય તો કરી નાખ્યું છે, તો ડ્રાય પાવડર જેટલા હબ્સ હતા એ બધા જ આની ઉપર નાખી દો. એ રીતે પણ તમે કરી શકો. બરાબર, તો રાઈસ માટે આપણે ઓલિવ ઓઇલ અને સાથે આપણે લઈશું બટર. રાઈસ બે ટાઈપના રાઈસ. તો રાઈસ અને રાઈસ સાથે હું બધા હર્બ્સ એડ કરીશ. અહીંયા હું એડ કરું છું મરી પાવડર, ઓરેગાનો, અને પછી આપણે એડ કરીશું ચીલી ફ્લેક્સ, ફ્રેશ બેઝિલ પાર્સલી. ફ્રેશ આપણે એડ કરીએ બેઝિલ અને પાર્સલી. એના પછી મીઠું. તો અહીંયા મારી પાસે છે રેડ ચીલી સોસ, અને સાથે હું થોડો એડ કરું છું કેચઅપ. સ્વીટ ચીલી સોસ હોય તો એ જ નાખવાનો નથી, તો એના માટેનો ઓપ્શન છે તમારી પાસે. બરાબર, એના માટે આપણે લેવાનું છે બ્રોકોલી છે તમારામાં, એના પછી ફણસી, પછી ફ્લાવર, ગાજર, બેબી કોર્ન, વટાણ. બરાબર, આના સિવાય બીજા વેજીટેબલ પણ જશે, પણ આટલા વેજીટેબલને આપણે પારબોઇલ કરવાના છે. પારબોઇલ મતલબ કે ગરમ પાણીની અંદર મીઠું અને થોડી ખાંડ, ચપટી ખાંડ અને મીઠું નાખી એને 3 થી 4 મિનિટ માટે ગરમ કરવાના, બાફવાના. ઓવર કૂક કરવાના નથી. ઓનલાઈન જે લોકો છે એ પણ સાંભળી લેજો. કેપ્સિકમ લીધા છે, એટલે 1, 2, 3, 4 અને 5 ટાઈપના વેજીટેબલ છે એ કાચા છે. હવે આની સાથે હજુ તમારે એક વેજીટેબલ પનીર એડ કરવા હોય, પનીરના પીસ, તો એ પણ તમે એડ કરી શકો. ઓકે, હવે આ ગ્લેઝી વેજીટેબલ છે ને એ વિધાઉટ સિઝલર પણ તમને ખાવું હોય ને તો બહુ જ મજા આવશે. ઓઇલ પહેલાં હું એડ કરું છું ઓઇલ, અને એની સાથે હું લઈશ બટર. વેજીટેબલમાં પહેલાં આપણે કાંદા એડ કરીએ. હવે જ્યારે પણ આપણે સિઝલર બનાવતા હોય, સિઝલર માટે વેજીટેબલ જ્યારે ખાતા હોય ને તો ક્રન્ચી વેજીટેબલ હોય છે, તે ઓવરકુક હોતા નથી. તો અહીંયા આપણે એડ કરીએ કાંદા થઈ ગયા. એના પછી આપણે એડ કરીએ બેલ પેપર, યાની કે રેડ, યલો, ગ્રીન, કેપ્સિકમ. કરીશ અહીંયા આપણે જે પારબોઇલ કરેલા વેજીટેબલ છે એ પારબોઇલ વેજીટેબલ, તો અહીંયા આપણે એડ કરીએ પારબોઇલ વેજીટેબલ. હવે આપણે બધા હબ્સ એની સાથે જ એડ કરી દઈશું. તો અહીંયા હું એડ કરું છું મરી પાવડર. નેક્સ્ટ એના પછી જશે ઓરેગાનો. એના પછી આપણે એડ કરીએ ચીલી ફ્લેક્સ. હવે જો આની અંદર આપણે મરચી કે એવું કોઈ વસ્તુ એડ કરતા નથી, તો સ્પાઇસી કરવા માટે આપણે શું એડ કરવાનું છે? ચીલી ફ્લેક્સ. એના પછી આપણે એડ કરીએ સોલ્ટ, અને એકદમ હાઈ ફ્લેમ ઉપર આપણે એને ટોસ્ટ કરી લઈશું. ટોસ્ટ મતલબ કે સ્મોક નીકળવો જોઈએ. ટોસ્ટ કરો ને એ હાઈ ફ્લેમ ઉપર થાય, અને જ્યારે હાઈ ફ્લેમ કરો ને એટલે એનો એક સ્મોક નીકળે. સ્મોક તમારા વેજીટેબલની અંદર બેસે. તો હવે આપણે પાછું એના અંદર એડ કરી દઈએ ચીઝ. તમારે આની અંદર પાલકના એડ કરવું હોય તો પાલક પણ એડ કરી શકાય. તો હું અત્યારે થોડું ચીઝ એડ કરું છું, અને થોડું ચીઝ હું એડ કરીશ જ્યારે પણ આપણે પ્લેટિંગ કરીએ છીએ ત્યારે.
બરાબર. તો બટર ગાર્લિક સોસ માટે આપણે લઈશું બટર, ઓઇલ નાખી દેવાનું, એક થોડું જ ઓઇલ, ઓલિવ ઓઇલ. બરાબર. બટર આપણું બળે નહીં ને એના માટે. તો અહીંયા હું એડ કરું છું ચોપ ગાર્લિક, ચોપ કરેલું લસણ. લસણ સતળાઈ જાય એના પછી આપણે એડ કરીશું પાણી. આપણે એડ કરીએ પાણી. મેં અડધા કપ જેટલો સોસ એડ કર્યો. થોડું પાણી ગરમ થાય એના પછી આપણે એડ કરીએ મરી પાવડર, મીઠું. સૂપ આપણું થોડું નોર્મલ થીક થાય એટલું જ આપણે એડ કરવાનું છે. એટલે અડધી ચમચી જેટલું જ મેં અત્યારે એડ કર્યું છે કોર્નફ્લોરની સ્લરી. અને આપણું સોસ રેડી છે, બટર ગાર્લિક સોસ. એટલે પ્લેટ લો છો, પ્લેટ ક્યારેય પણ પતલી પ્લેટ લેવાની નથી, હંમેશા જાડી પ્લેટ લેવાની. જાડી પ્લેટ શું કામ લેવાની છે કે સિઝલર તમે જ્યાં સુધી ખાઓ છો 15 મિનિટ ત્યાં સુધી તમારી વેજીટેબલ એ બધું ગરમ હોવું જોઈએ. કારણ કે આ મેઇન વસ્તુ એ જ છે કે ગરમ વસ્તુ ખાવાની અને એનો સ્મોક નીકળવો જોઈએ. જો પતલી પ્લેટ હોય તો શું થાય, થોડી વારમાં એ ઠંડુ થઈ જશે. થાય ને આ વસ્તુ, આ સ્મોક થશે. રેડી. હવે બીજો સ્મોક પ્લેટ છે. રેડી. જે આપણું સૂપ ને બધું જ ગરમ હોવું જોઈએ. આપણે લાસ્ટમાં સૂપ બનાવ્યું શું કામ કે કારણ કે આપણે ગરમ ગરમ સૂપ બનાવ્યું. હવે એના પછી કેબેજના પાન અત્યારે માર્કેટમાં મળે છે. વિનેગર નાખીને વોશ કરી લેવાના. ઓકે. પાણીની અંદર વિનેગર નાખી અને વોશ કરી લેવાના. કારણ કે પત્તા બહુ ગંદા હોય એટલે તમે બહુ ક્લીન થઈ જશે. બરાબર. એ નાખ્યા પછી આપણે આની ઉપર કેબેજના પાન મૂકવાના છે. અને કેબેજના પાન મૂક્યા પછી આપણે મૂકીશું બટાકું, કરીશું કાંદા. તો કાંદાની તમારે છૂટી રીંગ કરીને નાખવું હોય તો પણ નાખી શકાય. નેક્સ્ટ એના પછી આપણે એડ કરીએ પનીર. સાઈડમાં હું એડ કરું છું ટોમેટો. આ છે બહુ સિમ્પલ પણ ખાવામાં બહુ જ સારું લાગે છે. નેક્સ્ટ એના માટે શું કરવાનું છે, આની અંદર આપણે રાઈસ એડ કરવાનું. જો આ તમારા બધા ઇન્ગ્રીડિયન્ટ ઠંડા થઈ ગયા હોય ને તો નોર્મલ એને તમારે માઇક્રોવેવ કરી લેવાના. બરાબર. આપણું તો અત્યારે ગરમ જ છે, પણ જેટલું તમારું વેજીટેબલ ગરમ હશે ને એટલું તમને ખાવામાં અથવા તો પ્લેટમાં વધારે તરત ફટાફટ ગરમ થઈ જશે અને ખાવામાં પણ મજા આવશે. અને સાથે હું સાઈડમાં એડ કરું છું આપણું આ છે ને બટરી ગ્લેઝ વેજીટેબલ. થઈ ગયું છે અને અહીંયા હું હવે આ કટરને ઉઠાવી લઉં છું. ઓકે. ગાર્લિક સોસ બનાવ્યો છે ને એ હું આના ઉપર એડ કરીશ. રેડી. એના પછી હવે હું આપીશ સ્મોક. તો પહેલાં હું ચીઝ એડ કરી દઉં. ઓકે.